हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। आज આપણે બેલ વિશે જોઈશું। તમારા કે બધાના ઘરમાં બેલ લાગેલો છે, તો બેલની અંદરની રચના કેવી હોય, એની અંદર શું વસ્તુ હોય છે, તો એ વિશે આપણે જોઈશું। મેં એક બેલ કાઢ્યો છે, હવે એને આપણે ઓપન કરીએ, ખોલીએ। ખોલવા માટે અહીં આગળ ઠેસી હોય છે, આ ઠેસીને ખોલ નાખો તો આ બેલનું કવર નીકળી જાય। આ બેલનું કવર નીકળ્યા પછી અંદર જે છે તો આવી રીતના બે પટ્ટી હોય છે, બે સાઈડે, એક આ સાઈડે ને એક આ સાઈડે બે પટ્ટી હોય છે, અને આ વચ્ચે જે છે તે કોઇલ છે, તાંબાના તારની કોઇલ બનાવેલી હોય છે, તે કોઇલ છે। આ કોઇલનું સ્ટેન્ડ છે, અને આ પ્લન્જર છે। આ સ્પ્રિંગ છે, આ સ્પ્રિંગ છે, આ પ્લન્જર છે। સ્પ્રિંગથી પ્લન્જર એક સાઈડે ખેંચીને રાખે, અને આ કોઇલ છે, તો કોઇલમાં જ્યારે આપણે બહારથી બેલની સ્વિચ દબાવીએ તો આને ઇલેક્ટ્રિક પાવર મળે। આ કનેક્ટર છે, અને આ બે વાયર છે, આ બે વાયર જેમાં કનેક્શન કરવાનો હોય છે, તો કનેક્શન કરી દઈએ। કનેક્શન કરીએ અને પછી બહારથી જ આપણે સપ્લાય બેલને મળે, સ્વિચ દબાવીએ અને સપ્લાય મળે। સપ્લાય મળે એટલે આ પાવર સપ્લાય આ કોઇલમાં જાય। કોઇલમાં પાવર સપ્લાય જવાથી મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થાય। મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થાય એટલે આ જે પ્લન્જર છે તે કોઇલ એ અંદર ખેંચે, એને અંદર ખેંચે, અંદર આમ ખેંચે એટલે અહીં જે આ પટ્ટી જે લાગેલી હોય તે આ પ્લન્જર આ બાજુ આવે, આ બાજુ આવે, અને આવી રીતના અવાજ થાય, અને ફરી પાછું એ પાવર મતલબ છૂટી જાય આપણે તરત। એટલે એ એકવાર જે સ્વિચ દબાવી હોય એ સેકન્ડની અંદર આ પ્લન્જર ખેંચાય, આને અથડાય, એ અવાજ થાય, અને ફરી પાછું આમ આવી જાય, એટલે આનો અવાજ આવે, એટલે ડિંગ ડોંગ એવી રીતના અવાજ આવે। ખ્યાલ આવી ગયો? આ છે દિવાલમાં સ્ક્રૂ લગાવીને ભેરવવા માટેનું, એટલે આવી રીતના આપણે આમ ભેરવી દેવાય। તો એટલા આની અંદર પાવર સપ્લાય આપતા વિદ્યુત શક્તિનું ચુંબકીય શક્તિમાં રૂપાંતર થાય, અને તે આપણને એ શક્તિથી આપણા બેલ અવાજ કરે એટલે વાગે, તો તે ધ્વનિ પેદા ઉત્પન્ન કરે છે। ઇલેક્ટ્રિક શક્તિનું, ઇલેક્ટ્રિક એનર્જીનું મેગ્નેટિક એનર્જીમાં કન્વર્ટ થઈને આપણને ધ્વનિ સંભળાય છે। એ રીતે આ કાર્ય કરે છે બેલ। ધન્યવાદ।